ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? ઇલેક્ટ્રોકેમિસ્ટ્રીની અંદર આપણે એક બે નાના ટોપિક બાકી રહી ગયા છે, તો એ આપણે આજે વિડીયો લેક્ચરના માધ્યમથી આપણે આજે ડિસ્કશન કરવાના છીએ. લાસ્ટ ટાઈમ આપણે જુદા જુદા જે દ્રાવણો હોય, વિદ્યુત વિભાજ્ય દ્રાવણો હોય, એની અંદર એનો રેઝિસ્ટન્સ કેટલો હોય, મતલબ કે એનું રેઝિસ્ટિવિટી કેટલી હોય, રેઝિસ્ટન્સ કેટલો હોય, કન્ડક્ટન્સ એન્ડ કન્ડક્ટિવિટી કેટલી હોય, એ બધી આપણે ડિસ્કશન કરી હતી. એને રિલેટેડ આપણે કેટલા ફોર્મ્યુલાઝ છે એ ડેરાઈવ કર્યા હતા, રાઈટ? રેઝિસ્ટન્સ ઇઝ ઇક્વલ ટુ રો ઇન્ટુ એલ બાય એ, એવું એક આપણે ફોર્મ્યુલા લીધું હતું. એની સાથે સાથે આપણે રેઝિસ્ટિવિટી એટલે રોની આપણે ડિસ્કશન કરી ગયા હતા. એની સાથે કન્ડક્ટન્સ કોને કહેવાય અને કન્ડક્ટિવિટી, વોટ ઇઝ કન્ડક્ટન્સ એન્ડ કન્ડક્ટિવિટી. કન્ડક્ટન્સ મીન્સ જીની આપણે ફોર્મ્યુલા જોઈતી કે 1/G, 1/R, માય મિસ્ટેક, 1/R એ આપણે ફોર્મ્યુલા જોયું હતું. એન્ડ નેક્સ્ટ એક આપણે ડિસ્કશન કરી હતી, એ હતું જી સ્ટાર મીન્સ કે આપણે એને સેલ કોન્સ્ટન્ટથી આપણે એને ડિનોટ કર્યું હતું, રાઈટ? તો આજે આપણે જે ડિસ્કશન કરવાની છે એ મેઇન ડિસ્કશન આપણી એ છે કે હાઉ ટુ મેઝર ધ કન્ડક્ટિવિટી ઓફ આયોનિક સોલ્યુશન. માની લો કે આપણી પાસે કોઈ આ મેટલની પ્લેટ હોય, ઇધર કોઈ વાયર હોય, તો આપણે એની કન્ડક્ટિવિટી છે, એનું રેઝિસ્ટન્સ છે, એ આપણે ફાઇન કરી શકીએ. માની લો કે તમારે એની રેઝિસ્ટન્સ ફાઇન કરવું હોય તો આપણને ખબર છે કે રેઝિસ્ટન્સ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોઝનલ ટુ ઇટ્સ લેન્થ બટ ઇન્વર્સલી પ્રોપોઝનલ ટુ ઇટ્સ એરિયા. તો એ ફોર્મેટ ઉપરથી આપણે એનું રેઝિસ્ટન્સ કે એના ઉપરથી આપણે એની કન્ડક્ટન્સ કે કન્ડક્ટિવિટી છે એ ફાઇન કરી શકીએ. બટ આપણે જે અહીંયા મેઝરમેન્ટ કરવાનું છે, ઇટ ઇઝ અ કન્ડક્ટિવિટી ઓફ આયોનિક સોલ્યુશન. મીન્સ કે આપણી પાસે જે સેલ છે એ સેલની અંદર જે ઇલેક્ટ્રોલાઇટ્સ છે, એ ઇલેક્ટ્રોલાઇટ્સનું આપણે કન્ડક્ટિવિટી કેમ ફાઇન કરવી, એ એક ક્વેશ્ચન થાય. હવે જ્યારે આપણે આ ઇલેક્ટ્રોલાઇટ્સની જે આપણે કન્ડક્ટિવિટી ફાઇન કરવી હોય, એ આયોનિક સોલ્યુશનની કન્ડક્ટિવિટી ફાઇન કરવી હોય, તો આપણી પાસે બે હર્ડલ્સ છે, મતલબ કે આપણી પાસે બે મુશ્કેલી પ્રોબ્લેમ છે. પહેલો પ્રોબ્લેમ એ છે કે આપણે આનું પહેલાં તો રેઝિસ્ટન્સ માપીએ તો આપણને એની કન્ડક્ટન્સ ફાઇન થાય ને એના ઉપરથી આપણે એની કન્ડક્ટિવિટી ફાઇન કરી શકીએ. પણ રેઝિસ્ટન્સ આપણે કોઈનું ફાઇન કરવું હોય તો ફિઝિક્સમાં તમને શીખવાડ્યું હોય કે એ તમારે વિસ્ટોન બ્રિજની યુઝ કરી અને તમે એનું રેઝિસ્ટન્સ ફાઇન કરી શકો. આપણે આનું રેઝિસ્ટન્સ ફાઇન કરશું અને એમાંય તે વિસ્ટોન બ્રિજનો જ આપણે યુઝ કરશું. બટ ધ પ્રોબ્લેમ ઇઝ ધેર કે જ્યારે આપણે આયોનિક સોલ્યુશનનું આપણે માની લો કે રેઝિસ્ટન્સ ફાઇન કરવું હોય તો આપણે એને ડાયરેક્ટલી વિસ્ટોન બ્રિજની સાથે કનેક્ટ ન કરીએ. માની લો કે કોઈ આપણી પાસે વાયર હોય કે કોઈ પ્લેટ હોય તો આપણે એનું રેઝિસ્ટન્સ છે એ વિસ્ટોન બ્રિજની યુઝ કરીને આપણે એનું ફાઇન કરી શકીએ. પણ સોલ્યુશનનું આપણે વિસ્ટોન બ્રિજથી આપણે કઈ રીતે રેઝિસ્ટન્સ ફાઇન કરવું, એ સૌથી મોટો ક્વેશ્ચન હોય. એટલે ડાયરેક્ટલી આપણે એને કનેક્ટ ન કરી શકીએ. અચ્છા, આપણે ડાયરેક્ટલી જો એને કનેક્ટ ન કરી શકીએ તો એનો એક પ્રોબ્લેમ સોલ્યુશન આ છે, અને એ છે કન્ડક્ટિવિટી સેલ. આ એક સ્પેશિયલ ટાઈપનો સેલ હોય, બરાબર, જે વન ટાઈપ ઓફ ઇલેક્ટ્રોલાઇટિક સેલ જ છે. હવે આ સેલની અંદર આ ટેન્ક છે, ટેન્કની અંદર તમારે આ સોલ્યુશન જે આયોનિક સોલ્યુશન છે, જેની તમારે કન્ડક્ટિવિટી અને રેઝિસ્ટન્સ ફાઇન કરવું છે, એ સોલ્યુશન આની અંદર ફિલ કરવાનું, રાઈટ? એક બાજુ એનોડ અને કેથોડ હોય, બટ અહીંયા પ્લેટેનાઇઝ મીન્સ કે આ પ્લેટેનિયમના એનોડ કેથોડ હોય અને એના ઉપર પ્લેટેનાઇઝ આખું ઇલેક્ટ્રોડ હોય અને એની ઉપર આખું પ્લેટેનાઇઝ કરેલું હોય. પ્લેટેનાઇઝ કરેલું મીન્સ વોટ કે પ્લેટિનિયમ જે છે એનું આખું રેપર આની ઉપર કવર કરેલું હોય. અને અહીંયાથી બે વાયર છે, આ બે વાયર છે એને તમારે કનેક્ટ કરવાના વિટસ્ટોન બ્રિજના કનેક્શન સાથે, અથવા તો વિસ્ટોન બ્રિજ સાથેનું તમે કનેક્શન કરી શકો, રાઈટ? અહીંયા આગળ આ જે લેન્થ છે, બરાબર, આટલી જે લેન્થ છે, આ જે લેન્થ છે, આ લેન્થ એને આપણે એલ કહેવાનો, અને આનો આપણે એરિયા છે એ ફાઇન કરી શકીએ. એટલે આપણી પાસે આનો જી સ્ટાર છે એ આપણને ફાઇન થાય, એ એલ બાય એ હોય, રાઈટ? એ આપણે એલ બાય એ ફાઇન કરી શકીએ. બટ આનું પરફેક્ટલી ઘણી વખત એલ બાય એ આપણને ફાઇન ન થાય. તો એના માટે આપણે એક વસ્તુ એ પણ કરી શકીએ, તમારી એનસીઆરટી ટેક્સ્ટ બુકમાં આપ્યું છે કે તમે કોઈ
નોન સોલ્યુશન હોય, ફોર એક્ઝામ્પલ KCl છે, તો KCl છે એ 100% આયોનાઇઝ થાય અને એની ડિફરન્ટ કન્ડક્ટિવિટી તમે ફાઇન્ડ કરી શકો અને એના ઉપરથી તમે એનો સેલ કોન્સ્ટન્ટ પણ ફાઇન્ડ કરી શકો. એક બીજું ધ્યાન એટલું રાખવાનું ફ્રેન્ડ્સ કે કોઈ પણ આવો તમને સેલ આપ્યો હોય કન્ડક્ટિવિટી સેલ, એનો એક વખત તમે જો એનો સેલ કોન્સ્ટન્ટ ફાઇન્ડ કરી નાખો તો એનો સેલ કોન્સ્ટન્ટ છે એ એઝ ઇટ ઇઝ રહે, એની વેલ્યુ ચેન્જ ન થાય. માની લો કે તમે ઇનિશિયલી આનું કોન્સન્ટ્રેશન છે એ 0.5 લીધું, રાઈટ, અને આનો રેઝિસ્ટન્સ તમને કંઈક મળી ગયો, ફોર એક્ઝામ્પલ આપણે ફાઇન્ડ કરશું કેમ કરશું, તો આનો સેલ કોન્સ્ટન્ટ તો એનો એ જ રહે. હવે કદાચ તમે આની જગ્યાએ 0.5 ની જગ્યાએ ફોર એક્ઝામ્પલ તમે 0.1 મોલર સોલ્યુશન લીધું અને માની લો કે રેઝિસ્ટન્સ એનો ચેન્જ થયો, પણ એનો સેલ કોન્સ્ટન્ટ છે કોઈ દી ચેન્જ ન થાય કેમ કે એ તો ફિક્સ જ હોય. આઈડિયા આવે છે? એટલે ઘણી વખત એવું થશે ક્વેશ્ચનની અંદર કે તમને કોઈ એક કન્ડક્ટિવિટી સેલ આપ્યો હોય, તમને એનો સેલ કોન્સ્ટન્ટ ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી આપી દીધો હોય, ઘણી વખત ઇનડાયરેક્ટલી આપશે, ઘણી વખત ડાયરેક્ટલી આપશે, તો એનો સેલ કોન્સ્ટન્ટ તો એ સેલનો એઝ ઇટ ઇઝ જ રહે. હા, તમે એનું રેઝિસ્ટન્સ ચેન્જ થાય તમે જ્યારે એનું મોલર મીન્સ કે એની મોલારિટી ચેન્જ કરશો ત્યારે. એટલે આ છે એ જે તે કોઈ પણ તમને પરફેક્ટલી સેલ આપ્યો હોય તો એનો સેલ કોન્સ્ટન્ટની વેલ્યુ ચેન્જ ન થાય બીકોઝ ઇટ ઇઝ કોન્સ્ટન્ટ, રાઈટ. એટલે એ ધ્યાન રાખવાનું. તમે સેલ કોન્સ્ટન્ટ ફાઇન્ડ કરી શકો, બરાબર, અને એ તમે કોઈ નોન સોલ્યુશન હોય તમારી ટેક્સ્ટબુકની અંદર એને KCLનું એક્ઝામ્પલથી આપ્યું છે એ તમે ફાઇન્ડ કરી શકો, રાઈટ. હવે જે અત્યારે આપણો જે પ્રોબ્લેમ હતો કે આપણે ડાયરેક્ટલી સોલ્યુશનને વિટસ્ટોન બ્રિજ સાથે કનેક્ટ ન કરી શકીએ, તો એનો તોડ જેને કહેવાય કે ઇટ ઇઝ અ વેરી સિમ્પલ કે એ તમે કન્ડક્ટિવિટી સેલ છે એનો યુઝ કરો. યુ કેન યુઝ ધ કન્ડક્ટિવિટી સેલ અને આ જે વાયર છે ઇટ ઇઝ કનેક્ટેડ વિથ ધ વિટસ્ટોન બ્રિજ અને યુ કેન ફાઇન્ડ ધ રેઝિસ્ટન્સ ફ્રોમ હિયર. એટલે અહીંયાથી તમે એનો રેઝિસ્ટન્સ ફાઇન્ડ કરી શકો. બટ ક્વેશ્ચન એ છે કે તમારે જ્યારે વિટસ્ટોન બ્રિજનો યુઝ કરવો હોય, રાઈટ, તો તમે આ વિટસ્ટોન બ્રિજનું એક તમને ડ્રો કરીને આપ્યું છે અને એની અંદર તમે જુઓ તો અહીંયા R1, આ જે R1, R3 અને R4 આ જે રેઝિસ્ટન્સ છે એ નોન છે, મતલબ કે એ પહેલેથી તમે ફાઇન્ડ કરેલા હોય. આ જે રેઝિસ્ટન્સ છે એ અનનોન હોય અને આને તમારે કન્ડક્ટિવિટી સેલ સાથે કનેક્ટ કરવાનો છે, એટલે તમારે અનનોન રેઝિસ્ટન્સ R2 છે એ ફાઇન્ડ કરવાનો થાય. હવે નોર્મલી જ્યારે તમે વિટસ્ટોન બ્રિજ સાથે આને કનેક્ટ કરો ત્યારે જ્યારે અહીંયાથી માની લો કે અહીંયા ઇનિશિયલી તમે બેટરી કનેક્ટ કરી છે, તો બેટરી કનેક્ટ કરશો એટલે આની અંદરથી એમ્પિયર મીન્સ કે એનો જે ફ્લો ઓફ કરંટ છે એ પાસ થશે. તો આના માટે જ્યારે અહીંયા તમે ગેલ્વેનોમીટર પુટ કર્યું હોય, અહીંયા ઇનિશિયલી તમે ગેલ્વેનોમીટર પુટ કર્યું હોય ત્યારે જો ગેલ્વેનોમીટર છે એનું ડિફ્લેક્શન 0 આવતું હોય, મતલબ કે એની વેલ્યુ જ્યારે 0 શો કરતી હોય ત્યારે એનો મિનિંગ એમ થાય કે ઇટ ઇઝ અ નલ પોઈન્ટ, અને નલ પોઈન્ટ કહેવાય. અને આ કેસની અંદર ત્યારે આના રેઝિસ્ટન્સની વેલ્યુ જો તમને ફાઇન્ડ કરવી હોય તો એનું ફોર્મ્યુલા આવું હોય, R1/R2 ઇઝ ઇક્વલ ટુ R3/R4. ક્યારે? એટ ધ નલ પોઈન્ટ, જ્યારે આ ગેલ્વેનોમીટરની અંદર એ 0 શો કરતું હોય અને નલ પોઈન્ટ હોય ત્યારે આ વેલ્યુ છે એ તમને મળતી હોય, R1/R2, R3/R4. હવે તમારી પાસે R1 છે, R3 છે, R4 છે, આ બધા નોન હોય એટલે એના ઉપરથી તમે R2 છે એ ફાઇન્ડ કરી શકો. ક્યારે? જ્યારે ગેલ્વેનોમીટરની અંદર એ 0 શો કરતું હોય ત્યારે. બટ એક ક્વેશ્ચન એ છે કે તમે ગેલ્વેનોમીટર પુટ કર્યું હોય ને ત્યારે અહીંયા તમે બેટરી લગાડેલી હોય, એટલે કે બેટરી પુટ કરેલી હોય. બટ ક્વેશ્ચન એ છે કે બેટરીની અંદર ડાયરેક્ટ કરંટ છે એ પાસ થતો હોય. હવે જ્યારે ડાયરેક્ટ કરંટ પાસ થતો હોય અને તમે જે આ ટાઈપનું માની લો કે તમારી પાસે આ ટાઈપનું એક કન્ડક્ટિવિટી સેલ છે, તો આ કન્ડક્ટિવિટી સેલની અંદર જ્યારે ડાયરેક્ટ કરંટ આવશે ત્યારે આની અંદર જે ઇલેક્ટ્રોલાઇટ્સ હોય એનું કંઈક ને કંઈક પ્રોસેસ થાય, મતલબ કે કાં તો ઇલેક્ટ્રોડ્સ ઉપર એ કેટાયન એનાયન છે એ ડિપોઝિટ ઓર લિબરેટ થાય, મતલબ આનું કમ્પોઝિશન છે એ આખું ચેન્જ થઈ જાય, મતલબ તમને પ્રોપર રેઝિસ્ટન્સ છે એ ફાઇન્ડ ન થાય.
તો એ ક્વેશ્ચનને સોલ્વ કરવા માટે આ ક્વેશ્ચનને તમારે સોલ્વ કરવો હોય તો શું કરવાનું? તો એના માટેનો રસ્તો એ છે કે જ્યાં બેટરી કનેક્ટ હતી, ડાયરેક્ટ કરંટ હતો, એ ડાયરેક્ટ કરંટ કરવાના બદલે આપણે શું કરશું કે અહીંયા આગળ બેટરીને આપણે રિમૂવ કરી દઈએ, એટલે આ બેટરી કેન્સલ થઈ જાય અને અહીંયા આગળ આપણે નોર્મલી ઓસિલેટર છે એ પુટ કરવાનું. શું પુટ કરવાનું? ઓસિલેટર, જે અલ્ટરનેટિંગ કરંટ છે એ પાસ કરતો હોય. એટલે અહીંયા અલ્ટરનેટ કરંટ છે એ પાસ થાય. અલ્ટરનેટ કરંટ પાસ થાય તો અહીંયા ગેલ્વેનોમીટરનું કામ ન હોય. એટલે એની માટે તમારે એક ડિટેક્ટર છે એ પુટ કરવું પડે, જે ઓસિલેટરની અંદર જેના વેવ્સ છે એને રીડ કરવા માટે, એને સાંભળવા માટે અહીંયા તમારે હેડફોન અથવા તો એને રિલેટેડ કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ પુટ કરવું પડે અને એની જે ફ્રીક્વન્સી હોય 550 થી લઈને 5000 સુધીની હોય એવું તમારે એક અહીંયા કોઈ પણ એક ઇન્સ્ટ્રુમેન્ટ છે પુટ કરવાનું અને એના ઉપરથી તમારે વેલ્યુ જોવાની કે જ્યારે આ ડિટેક્ટર છે તમને 0 શો કરતું હોય ત્યારે એઝ ઇટ ઇઝ તમે R1/R2 ઇઝ ઇક્વલ ટુ R3/R4 લઈ શકો અને એને રિગાર્ડિંગ યુ કેન ફાઇન્ડ ધ વેલ્યુ ઓફ R1 મીન્સ કે રેઝિસ્ટન્સ ઓફ ધ સેલ છે એ તમે ફાઇન્ડ કરી શકો. જો તમને રેઝિસ્ટન્સ ફાઇન્ડ થઈ જાય તો એના ઉપરથી તમને જે આ વેલ્યુ છે એ પણ ફાઇન્ડ થઈ જાય. એટલે તમારી પાસે કપ્પા ફાઇન્ડ કરવો હોય તો કપ્પા માટેનું ફોર્મ્યુલા હતું G/G સ્ટાર, રાઈટ. G સ્ટારનો મિનિંગ આપણી પાસે હતો કે ઇટ ઇઝ અ સેલ કોન્સ્ટન્ટ. સેલ કોન્સ્ટન્ટ મીન્સ વોટ? L/A હોય અને G મીન્સ વોટ કે એનો મિનિંગ થાય 1/R. આ તમે વેલ એડવાન્સ ફાઇન્ડ કરેલું હોય, મતલબ કોઈ સેલનો સેલ કોન્સ્ટન્ટ છે એ પરફેક્ટ હોય, એ ફિક્સ હોય અને તમે અહીંયાથી R ફાઇન્ડ કરી નાખો તો તમને અહીંયાથી કપ્પા એટલે કન્ડક્ટિવિટી છે એ ફાઇન્ડ થઈ જાય. એટલે કોઈ પણ સેલની કન્ડક્ટિવિટી તમારે ફાઇન્ડ કરવી હોય તો તમે આ રીતે એને ફાઇન્ડ કરી શકો, રાઈટ. આ એક આખી સમજણ છે મિત્રો અને આ સમજણને આધારે તમે કન્ડક્ટિવિટી કેમ ફાઇન્ડ કરો છો એ તમને આઈડિયા આવવો જોઈએ. આ બધું મેટર છે એ બોર્ડને રિલેટેડ થઈ, પણ આઈડિયા એટલો ક્લિયર હોવો જોઈએ કે તમે જ્યારે કન્ડક્ટિવિટી સેલનો યુઝ કરો છો ત્યારે અહીંયા બેટરી નહીં યુઝ કરવાની, અહીંયા તમારે ઓસિલેટર મૂકવાનું. ગેલ્વેનોમીટરની જગ્યાએ તમારે એના માટે હેડફોન કે એવું ઇન્સ્ટ્રુમેન્ટ પુટ કરવાનું. આ 0 થાય ઇટ ઇઝ અ નલ પોઈન્ટ હોય. એ ટાઈમે તમારું ફોર્મ્યુલા થાય R1/R2 ઇઝ ઇક્વલ ટુ R3/R4. એમાંથી R2, R3, R4 મીન્સ કે જેને કન્ડક્ટિવિટી સેલ સાથે કનેક્ટ કર્યું હોય એના સિવાયનું અધર ધેન જેટલા R છે ઇટ ઇઝ અ નોન, બટ આ અનનોન હોય, ઇટ ઇઝ કનેક્ટેડ વિથ ધ કન્ડક્ટિવિટી સેલ એન્ડ ધેરફોર યુ કેન ફાઇન્ડ ધ વેલ્યુ ઓફ R1 અને તમે R1 ની વેલ્યુ છે એ તમે ફાઇન્ડ કરી શકશો અને એના ઉપરથી તમને આ કપ્પા છે એ પણ તમને ફાઇન્ડ થઈ જાય. એટલે તમારી પાસે એક ફોર્મ્યુલા મળે તમને આખે આખું કે કપ્પા ઉપરથી તમે એને ટોટલી કન્ડક્ટિવિટી છે એ ફાઇન્ડ કરી શકો, રાઈટ. આટલી મેટર છે એ તમારે આઈડિયા હોવો જોઈએ, રાઈટ. આ બધી એની થિયરી આપી છે, અહીંયા તમે જોઈ શકશો. આ એનું ફોર્મ્યુલા છે R1/R2 ઇઝ ઇક્વલ ટુ R3/R4. તમે R2 ને સબ્જેક્ટ કર્યો છે, અહીંયા R2 અનનોન આપ્યો છે, આપણે R1 અનનોન લઈ શકીએ, જે આપણે અનનોન લેવું હોય એ લઈ શકીએ, રાઈટ. અને એના ઉપરથી આપણને ફોર્મ્યુલા મળે કે કપ્પા ઇઝ ઇક્વલ ટુ સેલ કોન્સ્ટન્ટ. સેલ કોન્સ્ટન્ટ મીન્સ વોટ? G/R. G સ્ટાર તમને ફાઇન્ડ કરતા શીખવાડેલો છે કે તમારે જો G સ્ટાર ફાઇન્ડ કરવો હોય, બરાબર, તમારે જો G સ્ટાર ફાઇન્ડ કરવો હોય તો G સ્ટાર ઇઝ ઇક્વલ ટુ L/A. એ તમને કન્ડક્ટિવિટી સેલ છે એની 2 ઇલેક્ટ્રોડ્સ બિટવીન લેન્થ હોય અને એ ઇલેક્ટ્રોડ્સનો એરિયા ફાઇન્ડ કરો એટલે તમને G સ્ટાર છે એ ફાઇન્ડ થાય. યાદ રાખવાનું કે કોઈ પણ સેલનો તમે એક વખત G સ્ટાર ફાઇન્ડ કર્યો પછી એની અંદર તમે કોન્સન્ટ્રેશન ચેન્જ કરો, આઈધર તમે એનો રેઝિસ્ટન્સ ચેન્જ થતો હોય તો આ G સ્ટારની વેલ્યુ ચેન્જ ન થાય, એ એઝ ઇટ ઇઝ એ સેલ માટે એઝ ઇટ ઇઝ જ હોય, એ કોઈ દી ચેન્જ ન થાય કેમ કે લેન્થ અને એરિયા એઝ ઇટ ઇઝ હશે. કદાચ તમે અંદર કોન્સન્ટ્રેશન ચેન્જ કરી શકો, ડ્યુ ટુ કોન્સન્ટ્રેશન ચેન્જિંગ મે બી ચેન્જિંગ રેઝિસ્ટન્સ. આઈડિયા આવે છે? સો એ બધી મેટરને તમારે ક્લિયર કરવાની. નેક્સ્ટ મેટર આપણે જે ડિસ્કશન કરવી છે એ છે આપણી પાસે એક ફોર્મ્યુલા આવશે અને એ ફોર્મ્યુલા છે મોલર કન્ડક્ટન્સ ઓર મોલર કન્ડક્ટિવિટી.
What is molar conductance and molar conductivity? Molar conductance and molar conductivity both are different from the conductivity. Jo, conductivity of the cell means kappa, right? એ કંડક્ટિવિટી છે. મેં તમને લાસ્ટ લેક્ચરની અંદર શીખવાડ્યું હતું કે તમે 1 સેન્ટીમીટર ક્યુબ તમે સેલમાંથી બહાર કાઢો અને એનો ઇલેક્ટ્રોલાઇટ્સની અંદર જેટલું કંડક્ટન્સ હોય ઇટ ઇઝ કોલ્ડ કંડક્ટિવિટી, આઈધર સ્પેસિફિક કંડક્ટન્સ, રાઈટ. અને એને રિલેટેડ જે કાંઈ રેઝિસ્ટન્સ હોય ઇટ ઇઝ રેઝિસ્ટિવિટી. એ તમે 1 સેન્ટીમીટર ક્યુબની જે રેઝિસ્ટન્સ હોય ઇટ ઇઝ કોલ્ડ રેઝિસ્ટિવિટી, રાઈટ. અને એને ડ્યુ ટુ જે કંડક્ટન્સ હોય ઇટ ઇઝ કોલ્ડ કંડક્ટિવિટી. હવે મોલર કંડક્ટિવિટી મીન્સ વોટ? Molar conductance of electrolyte solution is defined as the conductance of the all ions produced by the ionization of 1 gram mole of electrode. અહીંયા 1 gram of electrode કીધું છે તમને. 1 gram of electrode નો મતલબ અહીંયા 1 gram mole નો મતલબ એમ થાય કે આ 1 mole જ છે. It is a 1 mole. અને electrolytes ની અંદર જે 1 mole present હોય એની જે કંડક્ટિવિટી હોય ઇટ ઇઝ કોલ્ડ મોલર કંડક્ટન્સ અને એને રિલેટેડ કંડક્ટિવિટી હોય. મોલર કંડક્ટિવિટી ઇઝ ડિનોટેડ બાય લેમ્ડા એમ અને લેમ્ડા કહેવાય. ઇટ ઇઝ લેમ્ડા, ઇટ ઇઝ અ સ્પેશિયલ ટાઈપ ઓફ લેમ્ડા. આ લેમ્ડા છે તો આને લેમ્ડા એમ ઇઝ ઇક્વલ ટુ કે ઇન્ટુ વી. કેવી રીતે થાય એ મેં લાસ્ટ લેક્ચરની અંદર સમજાવ્યું હતું. ફરી પાછું એક વખત સમજાવું, જો ધ્યાનથી સમજજો. મેં તમને એવું કીધું હતું કે માની લો કે તમે 1 સેન્ટીમીટર ક્યુબ છે એની અંદર જે તમારી પાસે કંડક્ટન્સ હોય એને આપણે કંડક્ટિવિટી કીધી હતી, રાઈટ. હવે તમારે આખા સેલની કંડક્ટિવિટી જોતી હોય તો એને મોલર કંડક્ટિવિટી કહેવાય. તો મોલર કંડક્ટિવિટી કેમ ફાઇન કરાય? તો કે એ જે તમારી પાસે કે મીન્સ કંડક્ટિવિટી હતી એને મલ્ટિપ્લિકેશન ટોટલ વોલ્યુમ છે એને તમે મલ્ટીપ્લાય કરી દો એટલે તમને મોલર કંડક્ટિવિટી મળે. ફોર એક્ઝામ્પલ મેં એવું સમજાવ્યું હતું કે એ સેલની અંદર 500 ml સોલ્યુશન છે, તમને કંડક્ટિવિટી છે એ માની લો કે કોઈ વેલ્યુ મળી તો એ તમારી પાસે 1 ml ની હોય. 1 ml મીન્સ વોટ? 1 સેન્ટીમીટર ક્યુબ, રાઈટ. એની કંડક્ટિવિટીને તમે ટોટલ વોલ્યુમ સાથે મલ્ટીપ્લાય કરો એટલે તમને મોલર કંડક્ટિવિટી છે એ ફાઇન્ડ થાય, રાઈટ. So here V means what? Volume of the electrolyte solution which containing 1 mole of electrolytes, and if M is a molarity તો આ ફોર્મ્યુલા થાય કે V is equal to 1000 upon molarity, right. આ ફોર્મ્યુલા ઉપરથી તમને એક બીજું ફોર્મ્યુલા મળશે અને એ ફોર્મ્યુલા તમને આવું મળશે. Molar conductivity is equal to K into volume, right. So molar conductivity is equal to K by C. C means concentration. જો તમે concentration molarity માં લ્યો તો molarity is equal to K into 1000 upon M. આ તમારું ફોર્મ્યુલા થયું. So K is a conductivity and lambda M means what? કે it is a molar conductivity. So this one is a molar conductivity, this is a conductivity. આ સાદી conductivity, simple conductivity છે. And this one is a molar conductivity. આઈડિયા આવે છે? આ કંડક્ટિવિટી કઈ હોય? 1 સેન્ટીમીટર ક્યુબની કંડક્ટિવિટી. અને આ કોણ હોય? ટોટલ વોલ્યુમ. તમારે જે મોલારિટી, અચ્છા હવે તમે મોલારિટી ફાઇન કરો તો કઈ એવું કમ્પલસરી નથી કે 1 લિટર જ હોય. માની લો કે કોઈ પણ ml તમને આપ્યું હોય તો તમે ટોટલ મોલારિટી અપોન 1000 કરો એટલે તમને ઇનડાયરેક્ટલી વોલ્યુમ જ મળે. આઈડિયા આવે છે? એનું જે વોલ્યુમ હોય એ તમને મળે. એટલે molarity is equal to conductivity into volume. વોલ્યુમ ન લેવું હોય તો 1000 upon શું લેવાનું તમારે? મોલારિટી. સેમ વે તમારે માની લ્યો કે આ ફાઇન કરવું છે. This one is called equivalent conductivity. આને કહેવાય equivalent conductivity. હવે મોલરની જગ્યાએ કયો વર્ડ આવ્યો? equivalent conductivity. તો સર આનું ફોર્મ્યુલા આપણને આમ મળે કે કપ્પા ઇન્ટુ 1000 એન્ડ ઇટ ઇઝ ડિવાઇડેડ બાય નોર્માલિટી. હવે દરેક સોલ્યુશનની નોર્માલિટી મોલારિટી ઇક્વલ હોય એવું કમ્પલસરી નથી. આપણી પાસે ફોર્મ્યુલા છે કે નોર્માલિટી ઇઝ ઇક્વલ ટુ
n ફેક્ટર ઇન્ટુ મોલારિટી, એટલે અહીંયા આપણે લેવાનો શું લેવાનો, n ફેક્ટર ઇન્ટુ મોલારિટી. અચ્છા, n ફેક્ટર કમ્પલસરી એવરી ટાઈમ 2 હોય એવું નથી. ઇટ ઇઝ ડિપેન્ડ કે કયું ઇલેક્ટ્રોલાઇટ્સ છે, રાઈટ. તો એ ડિપેન્ડન્ટ છે કે એનો n ફેક્ટર ઇન્ટુ મોલારિટી, એટલે એવરી ટાઈમ n એન્ડ m ઇઝ નોટ ઇક્વલ. એ તો આપણે ફર્સ્ટ ચેપ્ટરની અંદર શીખી ગયા છીએ, એટલે કોઈ ઇશ્યુ નથી. એટલે આપણી પાસે અહીંયા બે ઇમ્પોર્ટન્ટ ફોર્મ્યુલા મળ્યા. એ ફોર્મ્યુલા કયા છે? તો પહેલું ફોર્મ્યુલા આપણી પાસે છે કે આપણી પાસે બે ફોર્મ્યુલા છે. ફોર એક્ઝામ્પલ અહીંયા ઇટ ઇઝ કોલ્ડ મોલર કન્ડક્ટિવિટી કપ્પા ઇન્ટુ 1000 ડિવાઇડેડ બાય મોલારિટી, અને એક બીજું ફોર્મ્યુલા છે આપણી પાસે ઇક્વિવેલન્ટ કન્ડક્ટિવિટી ઇઝ ઇક્વલ ટુ કપ્પા ઇન્ટુ 1000 ડિવાઇડેડ બાય નોર્માલિટી. આપણી પાસે કપ્પાનું ફોર્મ્યુલા છે કે જી ઇન્ટુ જી સ્ટાર. અચ્છા, તમને જી નો આપ્યો હોય તો ઇટ ઇઝ 1/r ઇન્ટુ જી સ્ટાર. આવું ફોર્મ્યુલા થાય. એટલે કે આ જી કન્ડક્ટન્સ છે, ઇટ ઇઝ રેઝિસ્ટન્સ. એક ફોર્મ્યુલા તમે ડાયરેક્ટલી આવી કરી શકો કે જી સ્ટાર અપોન આર, રાઈટ. અને તમારી પાસે જી સ્ટારનું ફોર્મ્યુલા શું છે? તો કે આ સેલ કોન્સ્ટન્ટ છે, ઇટ ઇઝ L/A. આ ફોર્મ્યુલા છે તમારી પાસે, L/A નું ફોર્મ્યુલા છે. હવે માની લો કે તમને કોઈ ઇલેક્ટ્રોડ્સ આપ્યો છે અને તમને એનું ડાયામીટર અથવા તો રેડિયસ આપી છે અને તમને એ ફાઇન્ડ કરવાનો કે, સો તમારી પાસે એનું ફોર્મ્યુલા છે એ કયું હોવું જોઈએ? πr². આ તમારી પાસે ફોર્મ્યુલા છે. વેર r ઇઝ અ રેડિયસ. આઈધર તમને ડાયામીટર આપ્યો હોય તો ડાયામીટર થ્રુ તમે રેડિયસ ફાઇન્ડ કરો અને એના ઉપરથી તમે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી એ ફાઇન્ડ કરો. એલ ઇઝ ટોટલી ગિવન હોય, એ તમને આપી દીધો હોય. એરિયા ઇનડાયરેક્ટલી આ ફોર્મમાં આપ્યો હોય, ધેન યુ કેન ફાઇન્ડ ધ જી સ્ટાર. તો તમે જી સ્ટાર છે ડાયરેક્ટલી ફાઇન્ડ કરી શકો, રાઈટ. સો આટલા ફોર્મ્યુલાની અંદર મસ્ત કામ કરો, ઓલમોસ્ટ બધું જ આની અંદર આવી જશે, રાઈટ. સો આપણે કેટલીક મેટરને ડિસ્કશન કરીએ અને રિલેટેડ કેટલાક ક્વેશ્ચન MCQ ને આપણે થોડાક ચેક કરીએ અને પછી આપણે આગળ વધીએ, રાઈટ. જોતા જઈએ. ચાલો, આપણી પાસે ક્વેશ્ચન આપ્યો છે કે રેઝિસ્ટન્સ ઓફ અ કન્ડક્ટિવિટી સેલ ફિલ્ડ વિથ 0.1 મોલ લિટર KCl સોલ્યુશન ઇઝ 100 ઓહ્મ. આપણને એક કહી દીધું છે કે આપણને આર ની વેલ્યુ કંઈક આપી છે, રાઈટ. હું થોડું કંઈક અલગ પેનનો યુઝ કરું, થોડુંક અલગ દેખાય એટલા માટે, બીજું કોઈ રીઝન નથી. અચ્છા, ફોર એક્ઝામ્પલ આપણને આર ઇઝ ઇક્વલ ટુ 100 ઓહમ છે એ આપી દીધો છે, રાઈટ. આ આપણને આર ની વેલ્યુ આપી દીધી છે. ધ રેઝિસ્ટન્સ ઓફ ધ સેમ સેલ when filled with 0.02 liter KCl solution is 520. અચ્છા, આનો આર છે એ આપણી પાસે જ્યારે મોલારિટી ઇઝ ઇક્વલ ટુ 0.1 મોલ હોય ત્યારની છે. અને અગર આપણે મોલારિટી ચેન્જ કરીએ તો રેઝિસ્ટન્સ ચેન્જ થાય છે. આપણે મોલારિટી કરી દીધી 0.02, રાઈટ. અને એટ અ ટાઈમ રેઝિસ્ટન્સની વેલ્યુ છે એ 520 ઓહમ થઈ ગઈ, રાઈટ. આટલી વેલ્યુ છે આપણી પાસે. અચ્છા, હજી એક કીધું છે ધ કન્ડક્ટિવિટી ઓફ 0.1 મોલ પર લિટર KCl સોલ્યુશન ઇઝ 1.29. હવે જ્યારે આ સોલ્યુશન તમારી પાસે હોય, આ સોલ્યુશન હોય, રેઝિસ્ટન્સ આટલો હોય, મોલારિટી આટલી હોય, ત્યારે તમને એવું કહી દીધું છે કે કન્ડક્ટિવિટી ઇઝ 1.29 છે. સો આ કેસની અંદર આ કેસની અંદર આના કે ની વેલ્યુ આપણને આપી છે 1.29 આપી છે, આટલી વેલ્યુ આપી છે. અચ્છા, જો સેલ સેમ હોય, ભલે આનો મોલારિટી ને રેઝિસ્ટન્સ ચેન્જ થતો હોય, તો આપણે એનો સેલ કોન્સ્ટન્ટ છે એ પહેલા ફાઇન્ડ કરી શકીએ. કેવી રીતે ફાઇન્ડ કરી શકીએ? સો સર, સેલ કોન્સ્ટન્ટ ફાઇન્ડ કરવા માટે ફોર્મ્યુલા લઈએ કે K ઇઝ ઇક્વલ ટુ G સ્ટાર અપોન R. આવું કરી શકીએ. હવે હું G સ્ટાર જે છે એને સબ્જેક્ટ કરું, રાઈટ, તો R ઇન્ટુ K. અચ્છા, આનો R કેટલો છે? 100.
અને આનો કે કેટલો આપ્યો છે આપણને 1.29. તો આના ઉપરથી આપણને સેલ કોન્સ્ટન્ટ છે ફાઇન્ડ થઈ ગયો. મતલબ કે આ જે સેલ છે એનો આપણી પાસે સેલ કોન્સ્ટન્ટ ઇનડાયરેક્ટલી મળી ગયો 1.29 ઇન્ટુ 100, ધેટ મીન્સ કે 129. આટલો આપણને સેલ કોન્સ્ટન્ટ મળી ગયો, રાઈટ. એટલે આપણને અહીંથી સેલ કોન્સ્ટન્ટ ફાઇન્ડ થઈ ગયો. હવે આપણને ફાઇન્ડ કરવાનું કીધું છે કે જે આ સોલ્યુશન છે, આ સોલ્યુશન 0.2 અને 520 ઓહમ વાળું, બરાબર, એનું આપણે કન્ડક્ટિવિટી ફાઇન્ડ કરવી છે, બરાબર. એટલે આપણે એની કન્ડક્ટિવિટી અને મોલર કન્ડક્ટિવિટી બે ફાઇન્ડ કરવી છે. તો પહેલા આના માટે આપણે આનો કે ફાઇન્ડ કરવો હોય, આનો કે ફાઇન્ડ કરવો હોય તો શું કરવાનું? તો કે જી સ્ટાર અપોન આર. અચ્છા, જી સ્ટાર તો બેનો સેમ જ હોય, સેમ સેલ છે, એટલે તમને આ જી સ્ટાર અહીંથી મળી ગયો. એટલે યુ કેન પુટ ધ વેલ્યુ, અહીંયા થઈ જાય 129 અને તમારી પાસે આર છે, કયો છે? 520. then you can find the value of k. અહીંથી k ની વેલ્યુ છે તમને મળી ગઈ, એટલે તમને k મળી ગયો. that means કે you can find the conductivity for this solution and this resistance, right. આ રેઝિસ્ટન્સ ની આપણી પાસે કન્ડક્ટિવિટી છે. હવે માની લો કે આપણે બેયની મોલર કન્ડક્ટિવિટી ફાઇન્ડ કરવી હોય તોય આપણે ફાઇન્ડ કરી શકીએ. બેયની મોલર કન્ડક્ટિવિટી ડિફરન્સ હોય. કેવી રીતે ફાઇન્ડ કરાય? જો આની તમારે મોલર કન્ડક્ટિવિટી ફાઇન્ડ કરવી હોય આની, તો મોલર કન્ડક્ટિવિટી ઇઝ ઇક્વલ ટુ કે ઇન્ટુ 1000 ડિવાઇડેડ બાય મોલારિટી. બધી જ વેલ્યુ છે, જુઓ તમે. ધ વેલ્યુ ઓફ કે ઇઝ ગિવન 1000 ઘરના લેવાના અને મોલારિટી છે. સો મોલર કન્ડક્ટિવિટી ફોર ધીસ સોલ્યુશન યુ કેન ફાઇન્ડ. અચ્છા, આની મોલર કન્ડક્ટિવિટી જોતી હોય તો મોલર કન્ડક્ટિવિટી ઇઝ ઇક્વલ ટુ કે, અહીંથી કે મળી ગયો છે, ઇન્ટુ 1000 અને નાવ ડિવાઇડેડ બાય ધીસ મોલારિટી, એટલે આમાં 0.02 આવે. આની મોલારિટી છે એ તમારે લેવી પડે, કેટલી લેવી પડે? 0.1. એ આ છે. તો આની મોલર કન્ડક્ટિવિટી ડિફરન્ટ હશે, આની મોલર કન્ડક્ટિવિટી ડિફરન્ટ હશે. તમારે વેલ્યુ પુટ કરવાની, જે આન્સર આવે એ તમે ફાઇન્ડ કરી શકો, રાઈટ. સેમ હોય નો હોય ઇટ ડઝન્ટ મેટર, બટ તમારે આ વેલ્યુ પુટ કરી અને ફાઇન્ડ કરવાનું. ક્લિયર બધાને? તો આ આપણી પાસે આન્સર મળશે તમને, રાઈટ. લ્યો, next question is given. The electrical resistance of column 0.05 mole per liter NaOH solution of diameter is 1 centimeter and length is 50 centimeter. જો અહીંયા તમારી પાસે પહેલા તો molarity is given. So molarity is 0.05 mole per liter. NaOH is a solution. ડાયામીટર તમને જે કોલમ આપ્યો છે, કોલમ આપ્યું છે, બરાબર, એ કોલમનો ડાયામીટર મીન્સ કે વેલ્યુ ઓફ ડી. સો ડી ઇઝ 0.5, સોરી 1 સેન્ટીમીટર છે. ડી ઇઝ 1 સેન્ટીમીટર. સો આર ઇઝ ઇક્વલ ટુ 0.5 સેન્ટીમીટર, રાઈટ. અને તમને લેન્થ આપી છે 50 સેન્ટીમીટર. સો પહેલા આના ઉપરથી તમે એ ફાઇન્ડ કરો. સો પાઈ આર સ્ક્વેર ઉપરથી તમને આનો એ ફાઇન્ડ થશે, એટલે 22.7 ઇન્ટુ 0.5 સ્ક્વેર, એના ઉપરથી તમને એ ફાઇન્ડ થાય. યુ આર ગિવન એલ 50 સેન્ટીમીટર, આ સેન્ટીમીટર ક્યુબ હશે. સો જી સ્ટાર ઇઝ ઇક્વલ ટુ એલ બાય એ. સેલ કોન્સ્ટન્ટ છે, જી સ્ટાર ઇઝ ઇક્વલ ટુ એલ બાય એ. તો તમારી પાસે એ વેલ્યુ છે, એલ ની વેલ્યુ છે, યુ કેન ફાઇન્ડ ધ જી સ્ટાર, રાઈટ. એટલે તમને અહીંયા ઇનડાયરેક્ટલી જી સ્ટારની વેલ્યુ છે એ તમને એલ બાય એ થ્રુ મળી જશે. અચ્છા, યુ આર ગિવન ધ ઓલ્સો રેઝિસ્ટન્સ. તમને આર ઇઝ ગિવન. સો વોટ ઇઝ ધ વેલ્યુ ઓફ આર? 5.55 ઇન્ટુ 10⁻³ ઓહમ. આ તમને આર ની વેલ્યુ છે. યુ આર કોલ્ડ કેલ્ક્યુલેટ ધ રેઝિસ્ટિવિટી. રેઝિસ્ટિવિટી ફાઇન્ડ કરવી છે, ધેટ મીન્સ કે ફાઇન્ડ કરવાનો, રાઈટ.
રેઝિસ્ટિવિટી કીધું છે તો તમારે કે એટલે ફાઇન્ડ કરવાનો કે રેઝિસ્ટિવિટી ઓ રો ઇઝ ઇક્વલ ટુ શું થાય 1/k થાય. તો રેઝિસ્ટિવિટી ફાઇન્ડ કરવા માટે તમારે કન્ડક્ટિવિટી તો ફાઇન્ડ કરવી જ પડશે. સો કન્ડક્ટિવિટી ઇઝ ઇક્વલ ટુ શું થઈ જશે? કન્ડક્ટિવિટી ઇઝ ઇક્વલ ટુ તમારી વેલ્યુ થઈ જશે જી ઇન્ટુ જી સ્ટાર. અચ્છા, જી ઇન્ટુ જી સ્ટાર ન લેવું હોય તો યુ કેન ટેક હિયર જી સ્ટાર અપોન આર. બે સેમ જ વેલ્યુ થાય. જી મીન્સ 1/r જ થાય. સો જી સ્ટાર ઇઝ હિયર, આર ઇઝ હિયર, ધેન યુ કેન ફાઇન્ડ ધ કે. જો તમને કે મળી જાય તો રો એટલે કે રેઝિસ્ટિવિટી મળી જાય 1/k. તો તમને આ રેઝિસ્ટિવિટી મળી ગઈ. એન્ડ મોલર કન્ડક્ટિવિટી, મોલર કન્ડક્ટિવિટી ફાઇન્ડ કરવી હોય તો લેમ્ડા, સોરી આપણે ફાઇન્ડ કરવું છે લેમ્ડા. સો લેમ્ડા એમ ઇઝ ઇક્વલ ટુ કે ઇન્ટુ 1000 upon molarity. You have a value of k 1000 ઘરના લેવાના and molarity is given. So put the value and calculate, right? તો આ આખા ક્વેશ્ચન કેમ સોલ્વ થાય એ આઈડિયા આવવો જોઈએ. ખબર પડી ગઈ બધાને? કેલ્ક્યુલેશન કરજો. આ તમારે ટેક્સ્ટ બુકની અંદર જ આપેલા ક્વેશ્ચન છે. બને તો આજના દિવસમાં સેમ ડે છે એ ટ્રાય કરી લેવાનું, એટલે તમારો કન્સેપ્ટ છે એ આખે આખો ક્લિયર થઈ જાય. નાની મોટી કેલ્ક્યુલેશન હોય એ કરવી પડશે, રાઈટ? તો નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ આપણે. ઓકે, 0.01 NaCl solution R is given. If cell constant is unity, then calculate the molar conductance. ઓકે, તમને મોલર કન્ડક્ટન્સ ફાઇન્ડ કરવાના કીધા છે. સો મોલર કન્ડક્ટન્સ, સોરી મોલર કન્ડક્ટિવિટી અથવા તો મોલર કન્ડક્ટન્સ ઇઝ ઇક્વલ ટુ, અહીંયા તમારી પાસે લેમ્ડા એમ છે, મોલર કન્ડક્ટિવિટી છે, ઇઝ ઇક્વલ ટુ લેમ્ડા એમ. કેમ ફાઇન્ડ કરશો તમે? કે ઇન્ટુ 1000 અપોન એમ. જો અહીંયા ઇક્વિવેલન્ટ હોય તો તમે નોર્માલિટી પુટ કરી શકો. અચ્છા સર, અહીંયા તો નોર્માલિટી ગિવન છે. કાંઈ નહીં, NaCl છે, સો એન ફેક્ટર ઇઝ 1. એન ફેક્ટર કેટલો હશે આનો? 1 હશે. જો આનો એન ફેક્ટર 1 હોય તો મોલારિટી ઇઝ ઇક્વલ ટુ જ નોર્માલિટી થાય. તો આની મોલારિટી કયો કે નોર્માલિટી સેમ છે. તમને સેલ કોન્સ્ટન્ટની વેલ્યુ યુનિટી આપી છે, ધેટ મીન્સ 1 છે. સો યુ કેન ફાઇન્ડ ધ કે. કે ઇઝ ઇક્વલ ટુ જી સ્ટાર અપોન આર. ધ વેલ્યુ ઓફ જી સ્ટાર, સેલ કોન્સ્ટન્ટ ઇઝ 1 એન્ડ આર ઇઝ 200. તો અહીંયાથી તમને કે ફાઇન્ડ થઈ ગયો. પુટ ધ વેલ્યુ ઓફ કે હિયર એન્ડ યુ કેન ફાઇન્ડ ધ વેલ્યુ ઓફ મોલર કન્ડક્ટિવિટી, રાઈટ? સો તમે મોલર કન્ડક્ટિવિટી છે એને તમે ફાઇન્ડ કરી શકશો. આ સિમ્પલ ક્વેશ્ચન હોય આવા, એના ઉપરથી તમે આઈડિયા લગાવી શકો. નેક્સ્ટ ક્વેશ્ચન તમને આપ્યો છે એન્ડ ઇટ ઇઝ ફોર ડેસિનોર્મલ સોલ્યુશન. ડેસિનોર્મલ સોલ્યુશન મીન્સ વોટ? ડેસિનોર્મલ સોલ્યુશન નો મીનિંગ થાય n/10. ધેટ મીન્સ 0.1 નોર્મલ. આનો મીનિંગ શું થાય? 0.1 નોર્મલ. અહીંયા તમને નોર્માલિટી ઇઝ ગિવન, રાઈટ? રેઝિસ્ટન્સ ઓફ ઇલેક્ટ્રોલાઇટ, here R is given. So value of R is 3.2, right? Distance between the electrode, that means the value of L is 1.8 and area of electrode is 5.2. That means A is equal to 5.2. So Z star is equal to L by A. So what is the L? L is 1.8 and what is A? A is 5.2. So from then you can find the G star. G star ની વેલ્યુ મળી ગઈ. હવે G star ની વેલ્યુ તમને મળી ગઈ તો તમને પહેલું ફાઇન્ડ કરવાનું કીધું છે ઇક્વિવેલન્ટ કન્ડક્ટિવિટી, સેલ કોન્સ્ટન્ટ. ઓકે, સેલ કોન્સ્ટન્ટ તો અહીંથી ફાઇન્ડ થઈ ગયો. ચાલો, એટલે આ પહેલું કામ પૂરું. સ્પેસિફિક કન્ડક્ટન્સ. સ્પેસિફિક કન્ડક્ટન્સ કે કન્ડક્ટિવિટી કે બોથ આર સેમ ઇઝ ઇક્વલ ટુ કે જ થાય. જો કે મીન્સ conductivity or specific conductance, it is called K. તમને એવું કે specific molar conductance or molar conductivity, that means lambda m.
રાઈટ. સો કે ની વેલ્યુ કેટલી થાય? જી સ્ટાર અપોન આર થાય. ફાઇન્ડ થઈ ગયો જી સ્ટાર. આર ઇઝ ઓલરેડી ગિવન, સો કે ફાઇન્ડ થઈ ગયો. હવે ઇક્વિવેલન્ટ કન્ડક્ટિવિટી જોતી હોય તો આને બોલાય ઇક્વિવેલન્ટ કન્ડક્ટિવિટી. મોલરની જગ્યાએ કોણ આવ્યું? ઇક્વિવેલન્ટ કન્ડક્ટિવિટી. ફોર્મ્યુલા હતું તમારી પાસે કે ઇન્ટુ 1000 ડિવાઇડેડ બાય નોર્માલિટી. તો નોર્માલિટી ઇઝ ઓલરેડી ગિવન. કે તમે અહીંથી ફાઇન કર્યો, 1000 ઘરના લેવાના એટલે ઇક્વિવેલન્ટ કન્ડક્ટિવિટી છે તમને મળી જાય. રાઈટ, આ એનું ફોર્મ્યુલા થયું. બોલો, ક્લિયર બધાને? કેવી રીતે એને કેલ્ક્યુલેટ કરાય છે એ બરોબર ધ્યાનથી સમજજો. આવી રીતના તમે એને કેલ્ક્યુલેટ કરી શકશો. નેક્સ્ટ ક્વેશ્ચન આપણે લઈએ અહીંયા. The resistance of conductivity cell containing 0.01 m KCl solution is, તમને આ વેલ્યુ આપી દીધી છે. The value of R is given. રાઈટ, તમારી પાસે R ની વેલ્યુ છે. સો R is equal to 1500. Molarity is already given 0.001. Right. Cell constant of the conductivity, આ જ સોલ્યુશન નો તમારે સેલ કોન્સ્ટન્ટ છે is given. So you are given the value of G star. એની વેલ્યુ તમને આપી છે. રાઈટ, તો તમને શું ગોતવાનું કીધું છે? વોટ ઇઝ ધ સેલ કોન્સ્ટન્ટ ઇફ ધ કન્ડક્ટિવિટી ઇઝ ધેર. સર આ જે વેલ્યુ તમને આપી છે, આ જે વેલ્યુ આપી છે કન્ડક્ટિવિટીની છે. સો યુ આર ગિવન ધ વેલ્યુ ઓફ કે. કે ઇઝ 0.146 ઇન્ટુ 10⁻³ એન્ડ યુ આર આસ્ક ટુ ફાઇન્ડ જી કોન્સ્ટન્ટ. મીન્સ કે આ સેલ કોન્સ્ટન્ટ છે, જી સ્ટાર છે. તો આપણી પાસે એક ફોર્મ્યુલા છે કે ઇઝ ઇક્વલ ટુ જી સ્ટાર અપોન આર. આને સબ્જેક્ટ કરી દો. જી સ્ટાર ઇઝ ઇક્વલ ટુ કે ઇન્ટુ આર. લ્યો, તમારી પાસે વેલ્યુ કે ની છે, તમારી પાસે આર ની છે. ફાઇન્ડ થઈ જાય. અચ્છા, ફોર એક્ઝામ્પલ તમને મોલર કન્ડક્ટિવિટી ફાઇન્ડ કરવાનું કીધું હોય તો કે ઇન્ટુ 1000 અપોન મોલારિટી. સર મોલારિટી છે આપણી પાસે, સો યુ કેન ફાઇન્ડ ધ મોલર કન્ડક્ટિવિટી ઓલ્સો. તો એ પણ તમને ફાઇન્ડ થઈ જશે. રાઈટ, આ ટાઈપના કેટલાક ક્વેશ્ચન છે એ તમે ઘણા બધા છે એટલે કેટલાક હું છે ને એ એમસીક્યુ લઈ લઉં સીધા ડાયરેક્ટલી. બાકી આ ટાઈપના ક્વેશ્ચન છે તમે સોલ્વ કરી શકશો. રાઈટ, ક્વેશ્ચન ઇઝ ગિવન. તમને ક્વેશ્ચન આપ્યો છે. ધ મોલર કન્ડક્ટિવિટી ઓફ 0.5 મોલ પર ડીએમ્સ ક્યુબ. ધેટ મીન્સ વોટ? કે ધ વેલ્યુ ઓફ molarity is 0.5. AgNO3 solution means કે electrolytes છે. conductivity is given. મોલર કન્ડક્ટિવિટી ફાઇન્ડ કરવાનું કીધું છે. કન્ડક્ટિવિટી ઓલરેડી તમને આપી દીધી છે. કેટલી આપી છે? 5.76. and you are asked to find the molar conductivity. So molar conductivity is equal to K into 1000 and divided by molarity. Sir, the value of K is given, the value of molarity is given. 1000 ઘરના લેવાના, મોલર કન્ડક્ટિવિટી તમે ડાયરેક્ટલી ફાઇન્ડ કરી શકશો. રાઈટ, નીટમાં પૂછાણો ક્વેશ્ચન. નેક્સ્ટ ક્વેશ્ચન. રેઝિસ્ટન્સ ઓફ 0.2 m સોલ્યુશન of an electrolyte is 50 ohm. Okay. You are given value of m. તમને value of m, molarity is 0.2 is given. Resistance R is already given and it is 50. The specific conductance of the solution is 1.4. Specific conductance. That means conductivity. K is also given and its value is 1.4. Right? The resistance of 0.5 m solution of the same electrolytes is 280. Okay. આ તમને પહેલી કન્ડિશનમાં આપ્યું છે. હવે આપણે બીજી કન્ડિશનમાં જઈએ. Then molarity is 0.5, resistance is 280. Right? And you are asked, શું ફાઇન્ડ કરવાનું કીધું છે? મોલર કન્ડક્ટિવિટી ઓફ ધીસ સોલ્યુશન. આની મોલર કન્ડક્ટિવિટી તમારે ફાઇન્ડ કરવાની કીધી છે. અચ્છા,
આની મોલર કન્ડક્ટિવિટી તમારે ફાઇન્ડ કરવી હોય તો ફોર્મ્યુલા થાય K ઇન્ટુ 1000 અપોન મોલારિટી. અચ્છા, આપણી પાસે મોલારિટી ઇઝ ઓલરેડી, K ઇઝ નોટ અવેલેબલ. હવે જો આની પાસે K છે તો આના K થ્રુ યુ કેન ફાઇન્ડ ધ સેલ કોન્સ્ટન્ટ. સો K ઇઝ ઇક્વલ ટુ G સ્ટાર upon R. So G star is equal to K into R. So what is the value of K? 1.4. And what is the value of R? It is 50. Then you can find the G star. Sir, હવે સેમ હોય તો ડેફિનેટલી બેનો G સ્ટાર સેમ જ હોય, એ કોઈ દી ચેન્જ ન થાય. એટલે અહીંયાથી તમને G સ્ટારની વેલ્યુ ફાઇન્ડ થઈ ગઈ, રાઈટ? તો આના G સ્ટાર ઉપરથી તમે ફાઇન્ડ કરી શકશો કે K મીન્સ વોટ કે હિયર G સ્ટાર અપોન R. G સ્ટાર અહીંયા છે અને R હવે આ નહીં લેવાનો, હવે R આ લેવાનો, રાઈટ? સો યુ કેન ફાઇન્ડ ધ વેલ્યુ ઓફ K. K ની વેલ્યુ ફાઇન્ડ થઈ જાય, અહીંયા પુટ કરી દો એટલે તમને નોર્મલ, તમને મોલર કન્ડક્ટિવિટી છે એ ફાઇન્ડ થઈ જશે, રાઈટ? જેઈનો ક્વેશ્ચન છે જે NCERT એક્ઝામ્પલ ઉપરથી તમને સીધો આપ્યો છે. સીધો જે પ્રોબ્લેમ ટેક્સ્ટ બુકનો આપ્યો છે એના ઉપરથી સીધો એને ડાયરેક્ટલી વેલ્યુ એ રીતની એને સેટ કરીને મૂકી દીધી, રાઈટ? નેક્સ્ટ એક આપણે લઈએ 2003 નો MCQ છે. The conductivity of centimolar solution of KCl 25 centigrade is 0.0210 ohm. That means what? Okay, value of R is given and it is 0.0210. Okay, and the resistance of the cell containing the solution is 60 ohm. બરાબર. હવે તમને અહીંયા આપી દીધું છે કન્ડક્ટિવિટી ઓફ ધ સેલર સેન્ટીમોલર છે, એટલે આર ની વેલ્યુ નથી. પહેલી આપણે એક ભૂલ કરી છે. ધીસ ઇઝ નોટ, આ કન્ડક્ટિવિટીની વેલ્યુ છે. સો કન્ડક્ટિવિટીની વેલ્યુ તમને કીધી તો ધેટ મીન્સ ઇટ ઇઝ ધ વેલ્યુ ઓફ કે. conductivity or specific conductance. The value of conductivity is so, right? Resistance value is given. R is equal to કેટલું આપ્યું છે આપણને 60. Okay. The value of cell constant. The value of cell constant means you are asked to find the G star. So K is equal to G star upon R. So G star is equal to K into R. Both the value are given. બેની વેલ્યુ આપી છે, બેનું મલ્ટિપ્લિકેશન કરો એટલે સેલ કોન્સ્ટન્ટ ફાઇન્ડ થઈ જાય. બોલો 2023 ની અંદર આવો ક્વેશ્ચન પૂછ્યો છે ને, સેમ આની જેવો એક ક્વેશ્ચન ગુજસેટનો છે, 2023 માં જ છે. રેઝિસ્ટન્સ ઓફ ધ કન્ડક્ટિવિટી સેલ filled with 0.1 m KCl solution is 100. Okay, you are given the value of resistance. So the value of resistance is 100 આપી છે, and the conductivity of the solution is so. So આ તમને conductivity આપી છે. So value of K is equal to 1.29. So what will be the value of conductivity cell constant? Same આની જેવું જ પૂછ્યું છે ને. Value of cell constant is equal to K into R. હમણાં જ આપણે કર્યું હતું જો. સેમ ક્વેશ્ચન 2023 ની અંદર ગુજસેટમાં પૂછ્યો, નીટમાં સેમ ટાઈપનો ક્વેશ્ચન પૂછ્યો, રાઈટ? તો આ વેલ્યુ ઉપરથી તમને આવા MCQ છે એ જનરલી પૂછતા હોય. મેઇન મેટર એટલી તમારે યાદ રાખવાની ફ્રેન્ડ્સ કે તમને K is equal to what? G star upon R, either G star into G. G means conductance, R means resistance, and this is cell constant. રાઈટ? તો K ની વેલ્યુ મળે. મોલર કન્ડક્ટિવિટી પૂછે તો તમારે 1000 ઇન્ટુ K ડિવાઇડેડ બાય ગિવન મોલારિટી, રાઈટ? ઇક્વિવેલન્ટ કન્ડક્ટિવિટી પૂછે તો 1000 ઇન્ટુ K અપોન નોર્માલિટી, રાઈટ? આ મેઇન મેટર થઈ. આના ઉપરથી ધ્યાન રાખવાનું. એન્ડ G સ્ટાર ઇઝ ઇક્વલ ટુ L બાય A. આ લેન્થ હોય, લેન્થ between the two electrodes, and this is a area of the
ઇલેક્ટ્રોડ ક્રોસ સેક્શનમાં હોય તો તમને અહીંયાથી સેલ કોન્સ્ટન્ટ છે એ સીધો ફાઇન્ડ થઈ જાય, રાઈટ. એરિયા ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી આપ્યો હોય, આ ફોર્મ્યુલા પણ યુઝ કરી શકો એરિયાનું, પાય આર સ્ક્વેર. આર ઓર ડાયામીટર ઇનડાયરેક્ટલી ડાયરેક્ટલી તમને આપ્યો હોય, રાઈટ. સો આના ઉપરથી આ બધા ક્વેશ્ચન બહુ ઇઝી હોય છે, સિમ્પલ હોય છે, થોડીક મહેનત કરો તો આવડી જાય એવું હોય છે, રાઈટ. ક્લિયર બધાને? એક ક્વેશ્ચન આપણે નાનકડો ડિસ્કશન કરી લઈએ. રિલેશન બિટવીન મોલર કન્ડક્ટિવિટી એન્ડ ઇક્વિવેલન્ટ કન્ડક્ટિવિટી. બેયનું ફોર્મ્યુલા તમે પુટ કરી દો, બરાબર. બેયનું ફોર્મ્યુલા પુટ કરો તો મોલર કન્ડક્ટિવિટી અપોન ઇક્વિવેલન્ટ કન્ડક્ટિવિટી, આ બેયનો રેશિયો લઈ લો એટલે આ બેયનો રેશિયો આવી જશે. તમે રેશિયો જોશો તો k 1000 કેન્સલ થઈ જાય. આ અહીંયા હશે, અહીંયા એટલે n અપર સાઈડ આવે એન્ડ મોલારિટી નીચે આવે, રાઈટ. સો n બાય m થાય. સો આનું ફોર્મ્યુલા તમે જુઓ તો 1000 ઇન્ટુ માસ ઇન ગ્રામ ડિવાઇડેડ બાય ઇક્વિવેલન્ટ માસ, રાઈટ. શું આવશે? ઇક્વિવેલન્ટ માસ. આઈધર અહીંયા તમારે વોલ્યુમ ઇન લીટર લેવું હોય તો 1000 નહીં લેવાનું, આ બેને કેન્સલ કરો એટલે 1000 માસ લીટર કેન્સલ થઈ જાય, રાઈટ. સો તમને ડાયરેક્ટલી ફાઇન્ડ થઈ જશે. એ જે મળે એ તમને સીધે સીધું શું મળશે? એન ફેક્ટર. એટલે નોર્માલિટી અપોન મોલારિટી કરો તો તમને સીધો એનો આન્સર કેટલો મળે? એન ફેક્ટર. વાય? રીઝન આપું જો. નોર્માલિટી ઇઝ ઇક્વલ ટુ મોલારિટી ઇન્ટુ એન ફેક્ટર. આવું મેં હમણાં જ એક ફોર્મ્યુલા તમારી સાથે ડિસ્કશન કરી. સો નોર્માલિટી અપોન મોલારિટી ઇઝ ઇક્વલ ટુ શું થાય? એન ફેક્ટર જ થાય. સો તમને મોલર કન્ડક્ટિવિટી અપોન ઇક્વિવેલન્ટ કન્ડક્ટિવિટી પૂછે, આઈધર એનો રિલેશન પૂછે તો આનું રિલેશન કેવું થાય? ઇક્વલ ટુ એન ફેક્ટર થાય. એ જે સોલ્યુશન આપ્યું હોય એનું એન ફેક્ટર તમારે લેવાનું, રાઈટ. સો એક ટોપિક અહીંયા નાનકડો આપણે અહીંયા કમ્પ્લીટ કરીએ, બટ આપણી પાસે થોડો ટાઈમ છે એટલે હું આની સાથે સાથે તમારી સાથે કેટલીક ડિસ્કશન કરવાનો છું, અને એ છે આપણું 16 ગ્રુપ. 16 ગ્રુપે આપણે ડિસ્કશન કરવાનું બાકી છે એટલે હું સાથે એક નાનકડી ડિસ્કશન કરી દઉં મિત્રો. સો ધીઝ આર ધ elements of the 16 group and they are oxygen, sulfur, selenium, tellurium, polonium and livermorium. Both are radioactive. It is a synthetic prepared radioactive. half life span બહુ શોર્ટ હોય એટલે આની કેમિસ્ટ્રી ફાઇન્ડ કરવી એ થોડું અઘરું છે. એનો oxidation state is given. Oxygen has a several oxidation state, mainly -2, -1, +1 and +2. When oxygen reacts with fluorine, it shows its oxidation state is -1 and +1 and +2. And normally it shows its oxidation state is -2 and -1. Sometimes oxygen also shows its oxidation state is -1/2 when it is superoxide. જ્યારે સુપરઓક્સાઇડ હોય ત્યારે એનો ઓક્સિડેશન સ્ટેટ છે એ તમને -1/2 પણ શો થતો હોય, બરાબર. એ સ્પેશિયલ કેસ એટલે કહેવાય કે ઇટ જસ્ટ શોઝ ઇન પોટેશિયમ, રૂબિડિયમ એન્ડ સિઝિયમ. એ પોટેશિયમ, રૂબિડિયમ અને સિઝિયમમાં સુપરઓક્સાઇડ ફોર્મ કરતું હોય. ફર્સ્ટ ગ્રુપ સાથે ફોર્મ કરે બટ એની સ્ટેબિલિટી ન હોય. ત્રણ પોટેશિયમ, રૂબિડિયમ અને સિઝિયમમાં એની સ્ટેબિલિટી હોય એટલે એ ત્યાં ઓક્સિડેશન સ્ટેટ છે એ -0.1/2 આઈધર 0.5 પણ હોય માઇનસમાં. સલ્ફર સમટાઇમ્સ, આમ તો મોસ્ટ ટાઈમ્સ ઇટ શોઝ ધ પ્લસ ઓક્સિડેશન સ્ટેટ ઓલ્સો. આ પ્લસ ઓક્સિડેશન સ્ટેટ છે એ પણ શો કરતો હોય. +4 એ શો કરે એન્ડ +2 પણ શો કરતો હોય. બટ વેન ઇટ કનેક્ટ્સ આઈધર વેન ઇટ કમ્બાઇન્સ વિથ ધ ઇલેક્ટ્રોપોઝિટિવ એલિમેન્ટ્સ ઇટ ઓલ્સો શોઝ ધ -2. એ પણ બતાડે છે. તમે આમ અપ ટુ ડાઉન જાઓ તો અહીંયા આગળ તમે જુઓ તો ઓક્સિડેશન સ્ટેટ છે એ તમને બે જ શો થાય છે પોલોનિયમમાં, +2 એન્ડ +4. ઇનર્ટ પેર ઇફેક્ટ ડેફિનેટલી, બટ જેમ તમે 16 ગ્રુપ આમ જાઓ એમ ઇનર્ટ પેર ઇફેક્ટ છે એની ડોમિનન્સ છે એ ડિક્રીઝ થતું જાય. એટલે અહીંયા ઇનર્ટ પેર ઇફેક્ટ છે ને એ બહુ ઓછી શો થતી હોય. એટલે અહીંયા આગળ પોલોનિયમની અંદર છે જનરલી ઓક્સિડેશન સ્ટેટમાં 2 યુનિટનો ડિક્રીઝમેન્ટ છે એ તમને શો થતો હોય, રાઈટ. હવે જે આપણે એક ડિસ્કશન કરીએ એ આ છે કે ફિઝિકલ પ્રોપર્ટીઝ ઓફ ઓક્સિજન, સલ્ફર. આ બે છે એ નોન મેટલ છે. ધીઝ આર મેટેલોઇડ્સ.
સેમી મેટલ એન્ડ ઇટ ઇઝ અ મેટલ. આ પોલોનિયમ મેટલ છે, આ બે નોન સેમી મેટલ છે એન્ડ બોથ આર નોન મેટલ, રાઈટ. હવે આપણે બીજી ફિઝિકલ પ્રોપર્ટીઝની ડિસ્કશન કરીએ તો નોર્મલી પોલોનિયમ ઇઝ અ રેડિયો એક્ટિવ એલિમેન્ટ. એ કયું છે? રેડિયો એક્ટિવ. નેચરની અંદર ઓક્સિજન છે એ જનરલી ડાય એટોમિક મોલિક્યુલ્સના ફોર્મમાં હોય, મતલબ કે એ O2ના ફોર્મમાં હોય. સલ્ફર મલ્ટી એટોમિક મોલિક્યુલ્સ હોય એટલે એ S8ના ફોર્મની અંદર હોય. અને જેટલા પણ છે આ બધા 16 ગ્રુપના ઓલ શોઝ ઇટ્સ એલ્ટ્રોપ્સ, બધાને એલ્ટ્રોપ્સ છે ડિફરન્ટ ટાઈપના, બરાબર. આ એની કોમન ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન છે. આની અંદર એક ભૂલ છે, અહીંયા આગળ 4 નો હોવું જોઈએ, અહીંયા આગળ આની વેલ્યુ જે છે એ 4 નો હોવી જોઈએ, આની વેલ્યુ છે અહીંયા 6 નો હોવી જોઈએ, અહીંયા 4 હશે, રાઈટ. એટલે આ ભૂલ છે, NH2 and NP4 છે, રાઈટ. એટલે આ એક ધ્યાન રાખજો. નેક્સ્ટ આપણે ડિસ્કશન કરીએ અને એ આપણી ઇમ્પોર્ટન્ટ ડિસ્કશન છે અને એ છે આપણી ફિઝિકલ પ્રોપર્ટીઝ. તમે ગ્રુપની અંદર અપ ટુ ડાઉન જાઓ તો કઈ મેટર ઇન્ક્રીઝ થાય? તો ડેફિનેટલી એટોમિક નંબર, એટોમિક માસ, જો એનું જે વોલ્યુમ છે મીન્સ કે એનું સાઇઝ છે એ ઇન્ક્રીઝ થાય. તો ડેફિનેટલી અપ ટુ ડાઉન જાઓ તો એની સાઇઝની અંદર ઇન્ક્રીમેન્ટ જ જોવા મળે છે, ત્યાં કોઈ એક્સેપ્શન્સ નથી. તો નોર્મલી તમે એની ઓલ રેડિયસ જુઓ તો એ પણ તમને ઇન્ક્રીમેન્ટના ફોર્મમાં હોય. ફોર એક્ઝામ્પલ એટોમિક રેડિયસ, આયોનિક રેડિયસ ઓર વાન્ડરવાલ્સ રેડિયસ, એ બધી ઇન્ક્રીઝ હોય. નેક્સ્ટ થિંગ, અપ ટુ ડાઉન જાઓ તો ડેન્સિટી વિલ ઓલ્સો ઇન્ક્રીઝ, ડેન્સિટી ઇન્ક્રીઝ થાય. અપ ટુ ડાઉન જાઓ તો મેલ્ટિંગ પોઈન્ટ એન્ડ બોઇલિંગ પોઈન્ટ બોથ ઇન્ક્રીઝ. બટ એક એક્સેપ્શન છે, રીઝન ઇઝ ધેર કે પોલોનિયમ છે ને એ સોફ્ટ હોય એટલે એનો મેલ્ટિંગ પોઈન્ટ એન્ડ બોઇલિંગ પોઈન્ટ આર લોઅર કમ્પેર ટુ ટેલુરિયમ. એટલે ખાલી અહીંયા એક એક્સેપ્શન છે, અધરવાઇઝ એટોમિક નંબર, એટોમિક માસ, ઓલ ટાઈપ ઓફ રેડિયસ મીન્સ કે સાઇઝ, ડેન્સિટી, મેલ્ટિંગ પોઈન્ટ એન્ડ બોઇલિંગ પોઈન્ટ. મેલ્ટિંગ પોઈન્ટ બોઇલિંગ પોઈન્ટમાં અહીંયા ધ્યાન રાખવાનું, રાઈટ. નેક્સ્ટ, ધીસ વન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ and it is a electro gain enthalpy. અહીંયા એનો ઓર્ડર બહુ ડિફરન્ટ છે. સો electro gain enthalpy order is there. First is a sulfur is greater than selenium, tellurium, polonium and oxygen. આ નેગેટિવ પોઝિટિવ વેલ્યુની અંદર તમને આપી છે એટલે એ વેલ્યુ વાઇઝ તમે જુઓ તો ઇલેક્ટ્રો ગેઇન એન્થાલ્પીની વેલ્યુ તમે જુઓ તો સલ્ફર, સેલુનિયમ, ટેલુરિયમ, પોલોનિયમ અને ઓક્સિજન આ નેગેટિવ પોઝિટિવ વેલ્યુના ઓર્ડર પ્રમાણે આપી છે. ઇલેક્ટ્રોનેગેટિવિટી એન્ડ આયોનાઇઝેશન એન્થાલ્પી, આની અંદર કોઈ એક્સેપ્શન નથી. મીન્સ કે તમે ગ્રુપમાં અપ ટુ ડાઉન જાઓ તો એ ડિક્રીઝ થાય, મતલબ હાઈએસ્ટ ઇલેક્ટ્રોનેગેટિવિટી ઓક્સિજન એન્ડ હાઈએસ્ટ આયોનાઇઝેશન એન્થાલ્પી ફોર ઓક્સિજન. અપ ટુ ડાઉન જાઓ તો લીસ્ટ ઇલેક્ટ્રોનેગેટિવિટી એન્ડ આયોનાઇઝેશન એન્થાલ્પી ઇઝ પોલોનિયમ. એટલે ગ્રુપમાં અહીંયા તમે અપ ટુ ડાઉન જશો તો એ ડિક્રીમેન્ટ જોવા મળે. એક અહીંયા ધ્યાન રાખવાનું ખાલી ઇલેક્ટ્રો ગેઇન એન્થાલ્પીમાં, બરાબર, એટલું તમારે ક્લિયર કરવાનું. નેક્સ્ટ મેટર ઇઝ when 16 group of elements react with dihydrogen and they makes the hydrides. તો એ આ ટાઈપના હાઇડ્રાઇડ હોય, H2E ટાઈપના હાઇડ્રાઇડ્સ છે એ ફોર્મ થાય, રાઈટ. તમે ગ્રુપમાં અપ ટુ ડાઉન જાઓ, રાઈટ, એટલે તમે ગ્રુપની અંદર ફોર એક્ઝામ્પલ હાઇડ્રાઇડ જુઓ તો ઓક્સિજન્સનો હાઇડ્રાઇડ કેવો થાય તો ઇટ ઇઝ અ H2E, E મીન્સ ઓક્સિજન, એ એલિમેન્ટ થયું. અને તમે ગ્રુપમાં અપ ટુ ડાઉન જાઓ તો H2 તમારે અહીંયા TE જ લેવાનું, પોલોનિયમ નહીં લેવાનું કેમ કે રેડિયો એક્ટિવ છે. સો H2TE માં તમે અપ ટુ ડાઉન જાઓ હાઇડ્રાઇડ્સની અંદર તો ડેફિનેટલી આની અંદર તમને કેટલુંક ડિક્રીઝમેન્ટ ઓર કેટલુંક ઇન્ક્રીમેન્ટ ઓપ્શન તમને જોવા મળે. ફોર એક્ઝામ્પલ તમે અપ ટુ ડાઉન જાઓ તો પહેલાં તો લેન્થ મીન્સ કે બોન્ડ લેન્થ છે એ અપ ટુ ડાઉન જાઓ તો ઇન્ક્રીઝ થાય. બોન્ડ લેન્થ કેવી થાય? ઇન્ક્રીઝ થાય. હવે બોન્ડ લેન્થ ઇન્ક્રીઝ થાય તો ડેફિનેટલી એની જે બોન્ડ સ્ટ્રેન્થ છે મીન્સ કે જેની બોન્ડ એનર્જી છે એ કેવી થાય? ડિક્રીઝ થાય. તો તમે અહીંયા O અને H આના બોન્ડને તમારે બ્રેક કરવો હોય અને અહીંયા તમારે TE એન્ડ H
આના બોન્ડને બ્રેક કરવો હોય તો આ ઇઝીલી બ્રેક થશે. ધેટ મીન્સ કે આની બોન્ડ ડિસોસિએશન એન્થાલ્પી ઇઝ લીસ્ટ ઇન ધીસ ગ્રુપ, અને હાઈએસ્ટ કોની હશે? HO. એટલે આ બોન્ડ લેન્થ શોર્ટ હોય, આ બોન્ડ લેન્થ મોર હોય, એટલે બોન્ડ એનર્જી લેસ હોય, બોન્ડ ડિસોસિએશન એન્થાલ્પી લેસ હોય, આની બોન્ડ ડિસોસિએશન એન્થાલ્પી મોર હોય. તો આ ઇઝીલી H+ રિલીઝ કરે. ઇટ ઇઝીલી રિલીઝ ધ H+. સો એના ઉપરથી આઈડિયા આવે કે તમે ગ્રુપમાં અપ ટુ ડાઉન જાઓ તો ડેફિનેટલી તમને શું થાય કે એસિડિક કેરેક્ટર છે એ ઇન્ક્રીઝ થાય. એટલે તમને પહેલું જ આપ્યું છે કે તમે ગ્રુપમાં અપ ટુ ડાઉન જાઓ તો એસિડિક કેરેક્ટર વિલ ઇન્ક્રીઝ. બરાબર. HE બોન્ડ એ વીક થતો જાય, અપ ટુ ડાઉન જાઓ એટલે વીક થાય. ધેટ મીન્સ કે બોન્ડ ડિસોસિએશન એન્થાલ્પી અપ ટુ ડાઉન જાઓ તો ડિક્રીઝ થાય. ઇઝીલી બોન્ડ બ્રેક કરી શકો એટલે આની થર્મલ સ્ટેબિલિટી મોર હોય, આની થર્મલ સ્ટેબિલિટી લેસ હોય. રાઈટ. હા, એક ધ્યાન રાખવાનું કે જ્યારે તમે રિડ્યુસિંગ નેચર ચેક કરતા હોય તો ગ્રુપમાં અપ ટુ ડાઉન જાઓ તો રિડ્યુસિંગ નેચર છે એ ડિક્રીઝ થાય, પણ આની અંદર H2O એક્સેપ્શનલ છે, એટલું ધ્યાન રાખજો. રાઈટ. હવે આમાં આપણે એક બીજી ડિસ્કશન કરીએ કે તમે ગ્રુપમાં અપ ટુ ડાઉન જાઓ. રાઈટ. ગ્રુપમાં અપ ટુ ડાઉન જાઓ તો વોટ ઇઝ ધ બોઇલિંગ પોઈન્ટ એન્ડ મેલ્ટિંગ પોઈન્ટ? નોર્મલી કેવું હોય કે તમે બોઇલિંગ પોઈન્ટની અંદર ડિસ્કશન કરીએ તો H2O ટુ H2TE, અહીંયા H2SA આવશે. સર આ ઓર્ડર છે ને, આ ઓર્ડર એની અંદર ઇન્ક્રીઝ જ થાય. મતલબ H2S થી તમે H2TE જુઓ તો તમને બોઇલિંગ પોઈન્ટ એન્ડ મેલ્ટિંગ પોઈન્ટ બોથ આર ઇન્ક્રીઝ. આ બે ઇન્ક્રીઝ થાય એટલે હાઈએસ્ટ મેલ્ટિંગ પોઈન્ટ અને બોઇલિંગ પોઈન્ટ H2TE નું હોય, લીસ્ટ H2S નું હોય. રાઈટ. બટ આપણને એમ થાય સર તમે આમાં H2O કેમ ન લખ્યું? આની અંદર H બોન્ડ હોય, એન્ડ ડ્યુ ટુ ધ H બોન્ડ આના મેલ્ટિંગ પોઈન્ટ એન્ડ બોઇલિંગ પોઈન્ટ એક્સેપ્શનલ હોય. આની અંદર H બોન્ડ સ્ટ્રોંગ હોય એટલે તમે આનો મેલ્ટિંગ પોઈન્ટ બોઇલિંગ પોઈન્ટ જુઓ તો હાઈએસ્ટ H2O નું જશે. રાઈટ. પછીનો ઓર્ડર જે આપ્યો એ કોમન છે. જો H2TE થી H2S, H2TE થી H2S. રાઈટ. એટલે મેલ્ટિંગ પોઈન્ટ બોઇલિંગ પોઈન્ટની અંદર હાઇડ્રાઇડ્સની અંદર હાઈએસ્ટ હાઇડ્રાઇડ્સના મેલ્ટિંગ પોઈન્ટ બોઇલિંગ પોઈન્ટ કોના હશે? H2O ના. અને પછીનો ઓર્ડર છે કોમન છે કે આ નેક્સ્ટ સેકન્ડ હાઈએસ્ટ હોય અને આ લિસ્ટ હોય. આ એનો ઓર્ડર થયો. બોન્ડ એંગલ, સેન્ટ્રલ એટમની સાઇઝ ઇન્ક્રીઝ થાય તો ડેફિનેટલી આ કેવું થશે? આમ ડિક્રીઝ થશે બોન્ડ એંગલ. તો તમને બોન્ડ એંગલની અંદર જુઓ તો અપ ટુ ડાઉન જાઓ તો બોન્ડ એંગલ વિલ બી ડિક્રીઝ. એક બહુ ઇમ્પોર્ટન્ટ મેટર આપી છે કે નેગેટિવ વેલ્યુઝ ઓફ એન્થાલ્પી ઓફ ફોર્મેશન ડિક્રીઝ. થર્મોડાયનેમિક્સની અંદર ડિસ્કશન કરી હતી કે એન્થાલ્પી ઓફ ફોર્મેશન જો કોઈની નેગેટિવ હોય તો સમજવાનું કે એની થર્મલ સ્ટેબિલિટી મોર હોય. તો આમાં અપ ટુ ડાઉન જાઓ, તમે અપ ટુ ડાઉન જાઓ તો નેગેટિવ વેલ્યુઝ ઓફ એન્થાલ્પી ઓફ ફોર્મેશન ડિક્રીઝ થાય. તો આની થર્મલ સ્ટેબિલિટી કેવી થાય? ડિક્રીઝ થાય. એ તો આગળ કરાયું કે હાઈએસ્ટ થર્મલ સ્ટેબિલિટી કોની હોય? H2O ની, અને લિસ્ટ કોની હોય? H2TE ની હોય. રાઈટ. તો અપ ટુ ડાઉન જાઓ તો થર્મલ સ્ટેબિલિટી વિલ ઓલ્સો ડિક્રીઝ. તો એ પણ તમને ડિક્રીઝ થતું છે એ જોવા મળશે. રાઈટ. સો આ બધા ઇમ્પોર્ટન્ટ ઓર્ડર છે અને એને રિલેટેડ તમે એનું કામ કરી શકશો. રાઈટ. ક્લિયર? આ તમને એનો એક ચાર્ટ આપેલો છે જે NCERT આપેલો હતો, એ જ મેટર ઉપરથી મેં અહીંયા ડિસ્કશન કરેલી છે. રાઈટ. આ બધા H2O થી H2TE ના આ બધી વેલ્યુ આપી છે. મેલ્ટિંગ પોઈન્ટ, બોઇલિંગ પોઈન્ટ, એ બધી વેલ્યુ ઉપરથી મેં તમને સીધો ઓર્ડર આપી દીધો છે. એટલે આને જોવાની જરૂર નથી, આ ખાલી વેલ્યુ ઉપરથી એના ઓર્ડર આપણે ડિસાઇડ કરેલા છે. રાઈટ. સો હજી આની અંદર થોડું ઘણું બાકી છે, એ પાછા આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ડિસ્કશન કરશું. અત્યારે પાછું બધું આપણે એક્ઝામ માહોલ હોય એટલે વધારે ડિસ્ટર્બ નહીં કરીએ. સો આટલી મેટર છે તમારે અહીંયા સુધી કરવાની થશે. ઓકે, થેન્ક યુ.